નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે આપણે ગુજરાતનું પ્રોપોસ્ટ, મિત્રો પ્રોપોસ્ટ, ગુજરાતની ભૂગોળમાં પ્રોપોસ્ટ વિશે ભણવાના છીએ. તો મિત્રો એક વખત જરૂરથી વિડીયોને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવનારા વિડીયો નોટિફિકેશન પણ મળતી રહે. તો ચાલો દોસ્તો આજના આ ગુજરાતનું પ્રોપોસ્ટની શરૂઆત કરીએ. મિત્રો પ્રોપોસ્ટ એટલે કે જમીન પર આવેલા જુદા જુદા ભૂમિ સ્વરૂપને પ્રોપોસ્ટ કહેવામાં આવેલ છે. તો મિત્રો જુદા જુદા ભૂમિ સ્વરૂપો એટલે કે પ્રોપોસ્ટની દ્રષ્ટિએ ગુજરાતને મુખ્ય ચાર ભાગમાં વહેંચવામાં આવ્યો છે. તો કયા કયા છે ચાર ભાગો? તો ગુજરાતનો દરિયા કિનારો અને રણ વિસ્તાર. મિત્રો અમુક જગ્યાએ તમે પાંચમો પ્રકાર જોઈ શકો છો, ગુજરાતનો રણ વિસ્તાર પણ અલગથી આવવા આવતો હોય છે. તો ગુજરાતનો દરિયા કિનારાનો પ્રદેશ અને રણ વિસ્તાર, ત્યાર પછી ગુજરાતના મેદાનો, ગુજરાતના ઉચ્ચ પ્રદેશો અને ગુજરાતનો ડુંગરાળ પ્રદેશ. તો મિત્રો આ ચાર પ્રકારના છે જે ભૂપૃષ્ઠની દ્રષ્ટિએ પ્રકારો પાડવામાં આવેલ છે. તો મિત્રો આપણે આજે ગુજરાતનો દરિયા કિનારાનો પ્રથમ ભાગ પાડવામાં આવ્યો છે તેની માહિતી મેળવવાની છે. તો મિત્રો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો આજનો આ આપણો ટોપિક છે ગુજરાતનો દરિયા કિનારો, ખાસ અગત્યનો ટોપિક છે, ઘણી વખત તમામ પરીક્ષાઓમાં પૂછાતો હોય છે. તો મિત્રો ગુજરાતના દરિયા કિનારાની વાત કરીએ અને પ્રથમ પ્રશ્ન જ આવે છે. ત્યાર પછી મિત્રો ખૂબ અગત્યનો પ્રશ્ન આવે છે આપણે, કે ગુજરાતનો દરિયા કિનારો 1600 કિલોમીટર લાંબો છે. મિત્રો ઘણી વખત પરીક્ષામાં પૂછાણેલો પ્રશ્ન છે અને કોન્સ્ટેબલમાં મિત્રો ખૂબ ઘણી વખત આ પ્રશ્ન પૂછાણો છે કે ગુજરાતનો કુલ દરિયા કિનારો કેટલો છે. તો મિત્રો ખાસ યાદ રાખવાનું છે કે 1600 કિલોમીટર લાંબો છે અને ભારતમાં પણ સૌથી લાંબો છે. ભારતમાં મિત્રો ગુજરાત રાજ્ય છે જે ભારતમાં પ્રથમ ક્રમે આવે છે દરિયા કિનારામાં. ગુજરાતના દરિયા કિનારાને બે અખાત આવેલા છે. મિત્રો ગુજરાતનો જે દરિયા કિનારો છે તેમાં બે અખાત આવેલા છે. તો કયા કયા? કચ્છનો અખાત અને ખંભાતનો અખાત, આ બે અખાત આવેલા છે. આના કારણે દરિયા કિનારો લાંબો બને છે. મિત્રો અખાત એટલે કે ખાડીઓ આવેલી છે, તેના કારણે ગુજરાતનો દરિયા કિનારો છે જે ખૂબ લાંબો વિશાળ બનતો હોય છે. ત્યાર પછીનો અગત્યનો ટોપિક છે કે દક્ષિણ સૌરાષ્ટ્રના દરિયા કિનારાને બાદ કરતા ગુજરાતનો દરિયા કિનારો સામાન્ય રીતે ભરતીથી રચાયેલો છે અને તેમાં ક્ષારી કાદવ કિસળવાળો વિસ્તાર આવેલો છે. મિત્રો ગુજરાતનો ખાસ કરીને સૌરાષ્ટ્રનો વિસ્તાર છે જે તમામ દરિયા કિનારો છે જે ભરતી અને ઓટમાં સંકળાયેલો છે, તેમાં ભરતી આવતી હોય છે અને તે ખૂબ કાદવ કિસળથી સંકળાયેલો આ વિસ્તાર છે. ભારત ગુજરાતના દરિયા કિનારે 41+4 એટલે કે PPP = 45 બંદર આવેલા છે. મિત્રો 41+4 એટલે કે 45 બંદરો આવેલા છે. PPP નો અર્થ થાય છે મિત્રો પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ. તો મિત્રો આવું પણ બંદર આવેલા છે. PPP યાદ રાખજો મિત્રો, ઘણી વખત પૂછાતો હોય છે PPP નો પૂરું નામ આપો. તો મિત્રો આપણે એ પીપાવાવ છે. આ ચાર બંદર કયા છે PPP માં આવતા હોય તો પીપાવાવ છે જે અમરેલી જિલ્લામાં આવેલું છે. ત્યાર પછી દહેજ બંદર છે જે ભરૂચ જિલ્લામાં આવેલું છે. મુંદ્રા બંદર છે કચ્છમાં આવેલું છે અને હજીરા બંદર છે જે સુરતમાં આવેલા છે. આ ચારે ચાર બંદર છે જે મિત્રો PPP તરીકે ઓળખાય છે. તો PPP નું પૂરું નામ અહીંયા તમે જોઈ શકો છો, પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ. ગુજરાતનો દરિયા કિનારાને ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે. મિત્રો ગુજરાતનો દરિયા કિનારો છે તેને ત્રણ ભાગોમાં આવે છે વહેંચવામાં આવ્યા છે. તેમાં કચ્છનો દરિયા કિનારો, સૌરાષ્ટ્રનો દરિયા કિનારો અને તળ ગુજરાતનો દરિયા કિનારો. તો મિત્રો આ ત્રણેય ટોપિકની આપણે ચર્ચા કરવાના છીએ. તો આપણે સૌપ્રથમ તો ગુજરાતના દરિયા કિનારાઓ ધરાવતા જિલ્લાઓની ચર્ચા કરીએ. તો મિત્રો ગુજરાતમાં કેટલા જિલ્લાઓ છે જે દરિયા કિનારો ધરાવે છે? ખાસ અગત્યનો પ્રશ્ન અને ઘણી વખત પરીક્ષામાં આ જિલ્લામાંથી એક જિલ્લો પૂછાતો હોય છે. તો મિત્રો આ જિલ્લાઓ ખાસ જોઈ લેવા, જેમ કે કચ્છમાં દરિયો આવેલો છે, જામનગરમાં આવેલો છે, પોરબંદર, જૂનાગઢ, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, મોરબી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, અમરેલી, અમદાવાદ, આણંદ અને વલસાડ. તો મિત્રો આ જિલ્લાઓમાંથી ચાર ત્રણ જિલ્લાઓ આપવામાં આવેલ છે અને બાજુમાં લખવામાં આવેલ છે રાજકોટ. તો રાજકોટ મિત્રો રાજકોટ સાથે દરિયા કિનારો સરહદ ધરાવતો નથી. તેમાંથી ઓપ્શન પસંદ કરીને તમે રાજકોટ છે જે ઓપ્શન લખી શકો છો. તો આવી રીતે તમામ જિલ્લાઓ છે જે આવી જતા હોય છે. ત્યાર પછી મિત્રો કચ્છનો દરિયા કિનારો, કચ્છના દરિયા કિનારાની વાત કરીએ તો કચ્છનો સમગ્ર દરિયા કિનારો છે 406 કિલોમીટર લાંબો છે. ખાસ અગત્યનો પ્રશ્ન મિત્રો, ઘણી વખત ગુજરાતનો કુલ દરિયા કિનારો નહીં પરંતુ કચ્છનો માત્ર પૂછતા હોય છે. તો કચ્છનો દરિયા કિનારો 406 કિલોમીટર લાંબો છે. કચ્છના દરિયા કિનારાનો પ્રદેશ ખંડીય છાજલી એટલે કે ઉંચકાઓથી રચાયેલી ખંડીય છાજલી છે જે ત્યાં આવેલી છે. કચ્છનો 10-13 કિમો પહોળો પશ્ચિમ તથા દક્ષિણનો કિનારો કાદવ કિસળવાળો છે. અહીં કેટલીક જગ્યાએ લગુન સરોવર આવેલા છે. મિત્રો લગુન સરોવરની રચના પણ થતી હોય છે. લગુન સરોવર જે મિત્રો કચ્છમાં આ લગ્ન સરોવરની ખૂબ વધારે રચના થતી હોય છે. કચ્છનો દરિયા કિનારે કંડલાથી નજીક કાદવ કિસળવાળા વિસ્તારમાં મેંગ્રોવના જંગલો, મેંગ્રોવ મિત્રો મેંગ્રોવ એટલે કે ચેરના જંગલોનો વિકાસ થયો છે. મેંગ્રોવના જંગલો ખાસ અગત્યનો પ્રશ્ન છે કે મિત્રો મેંગ્રોવના જંગલોનો વિકાસ
ક્યાં થયો છે? તો ખાસ યાદ રાખવાનું છે કે કચ્છના દરિયા કિનારે આ મેંગ્રોવના જંગલનો વિકાસ થયો છે. તે દરિયાના પાણીને જમીનમાં આગળ વધતું અટકાવે છે. મિત્રો આવો પણ પ્રશ્ન પૂછાય છે કે નીચેનામાંથી કઈ વનસ્પતિ છે જે દરિયાના પાણીને જમીનમાં આગળ વધતું અટકાવે છે? તો મિત્રો અહીંયા ઓપ્શન અલગ અલગ આપવામાં આવેલા છે. નાળિયેરી, વડ, તો તેમાં શેરના વૃક્ષો છે જે દરિયાના પાણીને આગળ વધતા અટકાવે છે. કચ્છના દરિયા કિનારે નાની મોટી નાળ આવેલી છે. મિત્રો કચ્છનો છે દરિયા કિનારો છે ત્યાં નાની મોટી નાળ એટલે કે ક્રીક આવેલી છે. સિર ક્રીક ને એવી જે વગેરે ક્રીક આવેલી છે. નાળ એટલે કે ક્રીક. કચ્છના પશ્ચિમ ભાગમાં આવેલી તીસરી ખાડીઓ જે રણમાં ઘૂસેલી છે તે ક્રીક તરીકે ઓળખવામાં આવે છે. ખાસ અગત્યનો પ્રશ્ન છે કે ક્રીક કઈ દરિયા કિનારે આવેલી છે? તો કચ્છના દરિયા કિનારામાં ક્રીક આવેલી છે. ત્યાર પછી મિત્રો ખાસ અગત્યની સિર ક્રીકની વાત કરીએ તો ભારત અને પાકિસ્તાન વચ્ચે આવેલી વિવાદિત વિસ્તારને જે સિર ક્રીક તરીકે ઓળખવામાં આવે છે. તો ખાસ અગત્યનો પ્રશ્ન છે તેને પ્રાદેશિક ભાષામાં બાણગંગા તરીકે ઓળખવામાં આવેલી છે. ખૂબ ઘણી વખત પ્રશ્ન પૂછાયેલો છે કે ગુજરાતમાં બાણગંગા ક્યાં આવેલી છે? તો મિત્રો કચ્છ જિલ્લામાં આવેલી છે જે સિર ક્રીક તેને બાણગંગા તરીકે ઓળખવામાં આવે છે. ખાસ અગત્યનો પ્રશ્ન છે બાણગંગા ઈસવીસન 1842માં ચાર્લ્સ નેપિયર દ્વારા વિસ્તારને સિંધ પ્રાંતમાંથી જીતેલો હતો. મિત્રો આ પણ પ્રશ્ન ઘણી વખત પૂછાય છે. ઇતિહાસનો પ્રશ્ન છે કે 1842માં જે ચાર્લ્સ નેપિયર આવ્યા હતા તેને સિંધ પ્રાંતમાંથી આ સિર ક્રીક વિસ્તાર છે જે જીતેલો હતો. હરામી નાળા તરીકે પણ ઓળખાય છે. મિત્રો આ સિર ક્રીક છે તેના બે નામ છે. એક તો બાણગંગા તરીકે પણ ઓળખાય છે અને જે હરામી નાળા તરીકે પણ ઓળખવામાં આવેલું છે. ગુજરાતમાં હરામી નાળું ક્યાં આવેલું છે? તો તે પણ પાછો જવાબ આવે. તો મિત્રો કોરી ક્રીક ની વાત કરીએ તો કોરી ક્રીક એટલે કે સિંધુ નદીનું લુપ્ત પૂર્વ મુખનો અવશેષ હોવાનું માનવામાં આવે છે જે કોરી ક્રીક કહેવામાં આવે છે. સિંધુ નદી જ્યારે છે ભારતમાંથી ગુજરાતમાં વહેતી હતી પહેલાના સમયમાં ત્યારે તેનું અત્યારનું જે લુપ્ત મુખ છે તેને કોરી ક્રીક તરીકે ઓળખવામાં આવે છે. લગુન એટલે કે ભરતી અને ઓટને કારણે રસાયેલા અને ચારે બાજુમાં ઘેરાયેલા દરિયાઈ પાણીના ભાગને લગુન કહેવામાં આવે છે. મિત્રો એટલે કે ચારે બાજુથી જે જમીનથી ઘેરાયેલો વિસ્તાર હોય છે અને અંદરના ભાગમાં જે પાણી ભરાયેલું હોય છે દરિયાનું તેને લગુન સરોવર તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી મિત્રો આપણે વાત કરીએ કોટેશ્વર જખો જૈન તીર્થધામ છે. કોટેશ્વરથી જખો સુધીનો દરિયા કિનારો છે જે 10-13 કિલોમીટર પહોળો એવો કાદવ પીછડવાળો વિસ્તાર આવેલો છે. મિત્રો ખાસ યાદ રાખવાનું છે કે કોટેશ્વરથી જખોનો વિસ્તાર છે જે 10-13 કિલોમીટર પહોળો છે. તો જખોની વાત કરીએ જખો છે માંડવીમાં આવેલું છે. જખોથી માંડવીનો કિનારો રેતાળ ટેકરીઓનો બનેલો છે જેની પાછળ લગુનની રચના થયેલી છે. જેમાંથી સુથરી અને માંડવીની વચ્ચેનો કિનારો સીધો અને રેતાળ છે તથા સુનાયુક્ત રેતીની ટેકરીઓનો બનેલો છે. મિત્રો સુનાયુક્ત રેતીની ટેકરીઓ ક્યાં આવેલી છે? તો કે જખો માંડવીનો જે દરિયા કિનારો છે ત્યાં આ ટેકરીઓ આવેલી છે. તો મિત્રો આ કચ્છનો દરિયા કિનારો પૂર્ણ થાય છે. હવે આપણે વાત કરવાના છીએ સૌરાષ્ટ્રનો દરિયા કિનારો. સૌરાષ્ટ્રના દરિયા કિનારાની વાત કરીએ તો મિત્રો સૌરાષ્ટ્રનો દરિયા કિનારો છે જે આશરે 843 કિલોમીટર લાંબો છે. મિત્રો તમામ જે સૌરાષ્ટ્ર, કચ્છ અને તળ ગુજરાતના આપણે યાદ રાખીશું તો સૌરાષ્ટ્રનો છે જે 843 કિલોમીટર છે. તો મિત્રો કચ્છનો કેટલો હતો આપણે ઉપર જોઈ ગયા તે જરૂરથી કોમેન્ટ કરો. કચ્છનો દરિયા કિનારો કેટલો લાંબો છે? તો ગુજરાતના મુખ્ય ત્રણ વિભાગોમાં કચ્છ, તળ ગુજરાત અને સૌરાષ્ટ્ર પીકમાં સૌથી વધુ લંબાઈ ધરાવે છે. તો મિત્રો ખાસ અગત્યનો પ્રશ્ન છે ગુજરાતમાં છે જે સૌરાષ્ટ્રનો દરિયા કિનારો છે તે સૌથી વધારે લંબાઈ ધરાવે છે જે ગુજરાતના મુખ્ય ત્રણ ભાગોમાં વહેંચાયેલો છે. સૌરાષ્ટ્રના ઉત્તર કિનારે અગ્નિકૃત ખડકો પર પાતળો કાદવ કીચડવાળો વિસ્તાર આવેલો છે. કાદવ કીચડનો સ્તર આવેલો છે. ત્યાર પછી મિત્રો સૌરાષ્ટ્રના દરિયા કિનારાનો મોટા ભાગનો દરિયા કિનારો છે જે સપાટ પટ્ટામાં આવેલો છે. ત્યાર પછીનો અગત્યનો પ્રશ્ન છે કે કેન્દ્ર શાસિત પ્રદેશ છે મિત્રો દીવ છે જે સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગમાં આવેલો છે. ગીર સોમનાથ જિલ્લા પાસે જે ટાપુ પર આવેલો છે. તો મિત્રો દીવ જે ટાપુ પર આવેલો છે તે ટાપુની લંબાઈ કેટલી છે તે મજૂરથી મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે દીવ આવેલું છે તે ટાપુની લંબાઈ કેટલી છે. તો મિત્રો આ સૌરાષ્ટ્રનો દરિયા કિનારો છે. ત્યાર પછી કચ્છના રણથી ઓખા મંડળ, કચ્છના નાના રણથી બેટ દ્વારકા સુધીનો કિનારો છે ખાંચા ખૂંચીવાળો અને ચારે કાદવ ગીચડવાળો છે. ઓખા મંડળથી કચ્છના રણ સુધીનો દરિયા કિનારો છે જે પરવાળાના ખરાબા અને મેંગ્રોવ માટે જાણીતો છે. ખાસ અગત્યનો છે કે પરવાળા એટલે કે જે પરવાળો અમુક જીવ છે, અમુક પ્રકારનો જીવ છે તેના ખરાબા અને મેંગ્રોવ તરીકે પણ જાણીતો છે. બેસાલ્ટ ખડકો તરીકે પણ ઓળખાય છે. જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલા પરવાળાના પિરોટન ટાપુ પ્રખ્યાત છે. ખાસ અગત્યનો પ્રશ્ન છે કે મિત્રો પિરોટન ટાપુ ક્યાં આવેલો છે? તો જામનગર અને દેવભૂમિ દ્વારકામાં આ પિરોટન ટાપુઓ આવેલા છે. નાગમતી અને
સાસવાઈ નદીના મુખ ત્રિકોણ પ્રદેશમાં પિરોટન ટાપુઓ આવેલા છે. ખાસ અગત્યનું છે કે મિત્રો કઈ નદી પર આવેલા છે પિરોટન ટાપુઓ? તો નાગમતી અને કોસાઈ નદી પરના ત્રિકોણ પ્રદેશ પર આવેલી છે. કચ્છના રણથી ઓખા મંડળ સુધીનો દરિયા કિનારો છે જે તમરિયાની જાડીથી પણ ભરપૂર છે. તમરિયા એટલે મિત્રો કે જે આપણે મેંગ્રુવ કહીએ છીએ તેને તમરિયા પણ તરીકે ઓળખવામાં આવે છે. વિશ્વમાં પરવાળાના ટાપુઓ માટે જાણીતી ગ્રેટ બિરિયન રીફ ઓસ્ટ્રેલિયામાં આવેલી છે, જે વિશ્વનો સૌથી મોટો પરવાળાનો ટાપુ છે. આ મિત્રો વિશ્વને લગતું જીકે હતું. ત્યાર પછી આપણે વાત કરીએ જગત હુસીર એટલે કે દ્વારકાની હુસીર, દ્વારકાની હુસીર છે તેની વાત કરીએ. કચ્છના અખાતને અરબ સાગરથી જુદો પાડે છે. કચ્છના અખાતને અરબ સાગરથી, મિત્રો ઘણી વખત એવો પ્રશ્ન પણ પૂછાતો હોય છે કે કચ્છના અખાતને અરબ સાગરથી નીચેનામાંથી કોણ જુદું પાડે છે? તો જગત ભૂસીર એટલે કે દ્વારકાની જે ભૂસીર આવેલી છે તે કચ્છના અખાતને અરબ સાગરથી જુદો પાડે છે. ઓખા અને બેડી વચ્ચેનો જે પ્રદેશ શંખ અને હલકા પ્રકારના ઊંચા મોતીના ઉત્પાદન માટે જાણીતા છે. ઓખા અને બેડીનો વિસ્તાર છે જે શંખ માટે ખૂબ જાણીતો છે. મોતી આપતી જાત એટલે કે પર્લ ઓસ્ટાર અને વિન્ડો પેઇન્ટ ઓસ્ટાર જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના અંશ સ્થળ ગામેના દરિયા કિનારાના મોજા દ્વારા સામૂહિક વિદ્યુત ઉર્જા ઉત્પાદન કરવામાં આવે છે. સૌથી વધુ બેટ આ દરિયા કિનારે આવેલો છે મિત્રો. બેટ એટલે કે મોરબી, જામનગર અને દેવભૂમિ દ્વારકા. મોરબીમાં શેર છે નવલખીમાં બેટ આવેલો છે. જામનગરમાં રોજી પછી મિત્રો દેવભૂમિ દ્વારકાનું જે કાળુભા છે, તેરા, નોરા બેટ વગેરે આ બેટ આવેલા છે. દ્વારકાથી વેરાવળનો દરિયા કિનારેની વાત કરીએ મિત્રો આપણે, તો દ્વારકાથી વેરાવળ સુધીનો જે સૌરાષ્ટ્રનો પશ્ચિમ કિનારાનો તદ્દન સીધો અને વિકસિત રેતાળ બીચનો બનેલો છે. નદીના મુખ ન આવેલા હોવાના કારણે મિત્રો આ ખૂબ જ વિકસિત અને રેતાળ તદ્દન સીધો દરિયા કિનારો આવેલો છે. રેતાળ બીચ, રેતાળ બીચની વાત કરીએ માધવપુર પોરબંદર છે જે સોરવાડ જુનાગઢ જિલ્લામાં આવેલો છે. દ્વારકાથી વેરાવળ સુધીનો દરિયા કિનારો છે જે સુનાયુક્ત સીપ અને સીપના ટુકડાઓ આવેલા છે. આ પ્રકારની રેતીને તેની વિશિષ્ટતા છે. આ કિનારે સુનાયુક્ત રેતીની બનેલી 10 મીટર ઊંચી લાંબી ટેકરીઓ આવેલી છે જેને રીજ કહેવામાં આવે છે. ટેકરીઓની પાછળ લગ્ન સરોવર રસાયેલ આવશે. મિત્રો જે ટેકરીઓ હોય છે આ ટેકરીઓ તેની પાછળ જે સરોવર હશે અહીંયા તેને લગ્ન સરોવર કહેવામાં આવે છે. આ દરિયા કિનારેઓના નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશમાં રહેતાળ ટેકરીઓને લીધે ચિપ્સ અને સેન્ડબારની રચના થયેલી છે. આ દરિયા કિનારે મિલિયોલાઇટ લાઇમસ્ટોનની ટેકરીઓ આવેલી છે. મિત્રો મિલિયોલાઇમ લાઇમસ્ટોનની ટેકરીઓ આવેલી છે. સાની નદીના મુખ ત્રિકોણ પ્રદેશમાં મેડા ક્રીક આવેલી છે. ત્યાર પછી મિત્રો આપણે ઘેડ વિસ્તારની વાત કરીએ છીએ. ઘેડ છે જે ઘણી વખત પરીક્ષામાં પૂછાયેલું છે કે માણાવદર એટલે કે જૂનાગઢથી જે નવી બંદર પોરબંદરમાં આવેલું છે, જૂનાગઢથી પોરબંદરનો વચ્ચેનો જે વિસ્તાર છે નીચાણવાળો હોય તથા ચોમાસામાં જે પાણી ભરાતા રહેશે તેથી આ વિસ્તારને ઘેડ એટલે કે લીલી નાઘેર પણ કહેવામાં આવે છે. જૂનાગઢ એટલે કે જૂનાગઢથી પોરબંદર એવો પ્રશ્ન પૂછાય, અથવા તો માણાવદરથી નવી બંદર વચ્ચેનો જે વિસ્તાર આવેલો છે તેને ઘેડ કહેવામાં આવે છે. લીલી નાઘેર, લીલી નાઘેર એટલે કે ઉના જે ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે, જે ગીર સોમનાથથી જૂનાગઢ જિલ્લો છે, જે ઉનાથી સોરવાડની વચ્ચેનો જે વિસ્તાર આવેલો છે તેને લીલી નાઘેર કહેવામાં આવેલો છે. આ પણ પ્રશ્ન પૂછાણેલો છે અને આ પણ પ્રશ્ન પૂછાણેલો છે. જ્યાં નાળિયેરના વૃક્ષો, નાગરવેલના મંડપો અને આંબાની વાડીઓ આવેલી છે. વેરાવળથી ખંભાત, વેરાવળથી ગોપનાથ સુધીનો દરિયા કિનારો છે જે કાદવ ભૂસડ વાળો છે. આ કિનારો ભરતીથી રચાયેલો છે. સપાટ મેદાન અને વચ્ચે મિલિયોલાઇમ્સ લાઇમસ્ટોનની લાંબી ટેકરીઓ તથા ખસતી ટેકરીઓનો બનેલો છે. ગોપનાથથી ઘોઘા સુધીનો જે કિનારો છે જે ખડકાળ અને રેતાળ બીચનો બનેલો છે. ભાવનગરની આસપાસનો જે દરિયા કિનારો અને ખાડીઓને લીધે કાદવ કિસડ અને ખાસા ખુશીવાળો બનેલો છે. એક સમયે ભાવનગરની ખાડી અંદરના ભાગમાં શેક વલભીપુર સુધીનો વિસ્તાર રહેલો હતો જે હાલ ઉપલબ્ધ નથી. દીવનો ટાપુ છે જે 11 કિલોમીટર લાંબો છે. મિત્રો ખૂબ અગત્યનો પ્રશ્ન મેં થોડી વાર પહેલા તમને પૂછ્યો હતો કે દીવનો ટાપુ છે જે કેટલા કિલોમીટર લાંબો છે, તો 11 કિલોમીટર લાંબો છે. અને તે રેતીના ટુવાઓનો કેટલોક ભાગ નીચે બેસી જતા રસાયેલો હોય તેમ માનવામાં આવે છે. ખંભાતનો અખાત બધી જ બાજુએથી કાદવ કિસડ અને છૂટા છવાયા સેન્ડબાર તથા બેટથી રસાયેલો છે. ખંભાતનો અખાત અને કચ્છનો અખાત એક સમયે એક બાજુ એકબીજા સાથે સમુદ્ર સાથે જોડાયેલા હતા. મિત્રો ખંભાતનો અખાત છે અને કચ્છનો અખાત છે જે
એક સમયે એકબીજાથી જોડાયેલા હતા. કચ્છના નાના રણ અને ખંભાતના અખાતને જોડતી નીચે ભૂમિ ભાગ પર નળ સરોવર આવેલું છે, જે સમુદ્રના ભાગ રૂપે ગણાય છે. નળ સરોવર છે જે મિત્રો સમુદ્રના ભાગ રૂપે ગણાય છે. મિત્રો ખંભાતનો અખાત છે જે સ્તંભ રેખા ધરાવે છે. બેટ છે જે ભાવનગર છે, ભાવનગરમાં કયા બેટ આવેલ છે તો પેરમ બેટ આવેલ છે, માલ બેંક આવેલ છે, સુલતાનપુર છે તે બેટ આવેલો છે અને જેગરી બેટ આવેલા છે. મિત્રો અમરેલી, અમરેલીમાં શિયાળ બેટ આવેલું છે અને ગીર સોમનાથમાં છે દીવ છે બેટ આવેલો છે. ત્યાર પછી મિત્રો હવે તળ ગુજરાતનો દરિયા કિનારો છે તેની વાત કરીએ. તળ ગુજરાતનો દરિયા કિનારો છે જે 351 કિલોમીટર લંબાઈ ધરાવે છે. મિત્રો ત્રણેય ભાગના છે જે દરિયા કિનારો યાદ રાખવો ખૂબ અગત્યનો છે કે 351 છે જે તળ ગુજરાત ધરાવે છે. સૌથી વધારે સૌરાષ્ટ્ર, ત્યાર પછી કચ્છ અને છેલ્લે તળ ગુજરાત દરિયા કિનારો ધરાવે છે. તો મિત્રો મહી નર્મદા, કિમ, તાપી, પૂર્ણા, ઔરંગા અને તેની ઉપનદીઓ મુખ દ્વારા રસાયેલી નદી નાળાના કારણે વધુ ખાંચાકૂચી વાળો વિસ્તાર આવેલો છે. મિત્રો આ તમામ નદીઓ છે જેના મુખ ત્રિકોણ આવેલા છે જે દરિયામાં ભળતા હોવાથી તેને જે ખાંચાકૂચી વાળો વિસ્તાર કહેવામાં આવે છે. નદીઓના કારણે ભરતીના પાણીમાં અંદર પ્રવેશી વિશાળ વિસ્તારમાં ફેલાઈ જાય છે. તળ ગુજરાતના સમગ્ર કિનારે 10-16 કિલોમીટર પહોળાઈ ભરતીનું રસાયેલું સપાટ મેદાન આવેલું છે. ક્ષારીય કાદવ કિચડ વાળો વિસ્તાર એટલે કે ખારા પાટ આવેલા છે. તળ ગુજરાતના કિનારે કાંપનો નિક્ષેપ દક્ષિણમાં જતા ઉત્તરોત્તર ઘટતો જાય છે અને છેવટે ઉમરગામની દક્ષિણમાં બેસાલ્ટથી બનેલો ખડક કિનારો જોઈ શકાય છે. મહીથી તાપી વચ્ચેનો 30 મીટર ઊંચી કાંપથી રસાયેલી કડાયુક્ત ટેકરીઓ આવેલી છે જે સુવાલાની ટેકરીઓ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો સુવાલાની ટેકરીઓ છે જે ક્યાં આવેલી છે તેમ પ્રશ્ન પૂછવામાં આવે છે. નર્મદા નદીના ખંભાતના અખાતને મળે છે, ત્યાં તેનું મુખ 24 કિમી પહોળું છે. ત્યાં કાંપનો બનેલો આલિયા બેટ આવેલો છે. મિત્રો આલિયા બેટ ક્યાં આવેલો છે તો નર્મદા નદીના જે ખંભાત પાસેનો વિસ્તાર છે ત્યાં આલિયા બેટ આવેલો છે. તો મિત્રો આજે આપણે આ આટલી માહિતી છે ગુજરાતના ભૂપૃષ્ઠમાં ગુજરાતનો દરિયા કિનારી, ગુજરાતના દરિયા કિનારીની વાત કરી. તો મિત્રો વિડીયો પસંદ આવે વિડીયોને જરૂરથી એક વખત લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ટૂંક સમયમાં આમાં ગુજરાતને ભૂગોળને લગતા પણ વિડીયો અમે અપલોડ કરીશું. થેન્ક યુ મિત્રો, ધન્યવાદ, જય હિન્દ.